હરે વીરા પ્રધાન, હમરા આજ મારી મારવાડની રયત જેને હું મારા દીકરા સમાન માનું છું ભાઈ, આજે એ જ રયત ડગલે ને પગલે વાહ કરવા વેણ બોલે છે વીરા કે જેમના એક એક શબ્દે મારું કાળજું વિંધાય છે, કારણ કે ભાઈ એક દિન આ સમય આજ મારી મારવાડની રયત જે ઝૂકી ઝૂકી મારા ચરણમાં નમન કરતી હતી ને વીરા, આજે એ જ રયત મારા મુખ જોવા તૈયાર નથી. અને આ રાયકા ભાઈના કડવા વેણ કે જેના એક એક શબ્દે કાળજું વિંધાય છે, મનની વાત કરું તો હવે કોને કરું ભાઈ, માટે રાજમાંથી રાણીને બોલાવો, આજ મારા દલડાની વાત મારે એમને કરવી છે ભાઈ. ભલે મહારાજ. પરદાન બોલાવે રાજમાતયા વજરે પરદાન બોલાવે રાજમાતયા વજરે આવજો રાજની દરબાર રે પરદાન બોલાવે રાજમાતયા વજરે પરદાન બોલાવે માતા આવ્યા રે આવ્યા વીરા રાજને દરબાર પરદાન બોલાવે માતા આકાશે વીજળી ચમકાર કર રહી છે બાંધવ, ધીમી ધરાએ પોકરણ ગઢ ઉપર પણ મેઘરાજા પણ વરસી રહ્યો છે વીરા. કોઈ દિવસ મારા રાજમાં કામ ન પડતા એવા તો અચાનક શું કામ પડ્યા બાંધવ કે આજે રાજમાં બોલાવી મને? હરે માતુશ્રી, કામ તો અમારા મહારાજ ને પીડાશે. તમને જાજી ખમાઈ હોય મારા વીર, જાજી ખમાઈ હોય. હરે સવારનો સૂર્યનારાયણ ઉગતાની સાથે રાજન તમે નગર વાટે ગયા થા રાજવી. નગરથી પરંજ આવતા આટલા બધી શા માટે મુખ ઉદાસ હોય રાજવી? એવા તો રયત્વે શું કપરા વેણ કીધા, એવા તો કડવા વેણ કીધા, એના લીધે મારા રાજવીના મનડા દુબાણા છે. 20 વર્ષના વાણા વીતી ગયા, પરણીને આવી છું, કોઈ દિવસ તમારા મુખ ઉદાસ ન હોય ધણી. મારાથી તો કઈ વાક નતો થઈ ગયો ને, એને લીધે આજે રાજના દલડા દુબાણા છે. તો લાવ એમના લાખ લાખ વંદન કરું, બની શકે તો મનડાનો બોજ હળવો કરી અને દલડાની વાતો પૂછું રાજવી. હારે આજ રાણી રે આવીને રાઈના ચરણે નમે નમનું કરે વારંવાર રાણી રે આવીને રાઈના ચરણે
યવરું ફરે હારે એવા મુખના અબોલ રાજવી જેના રે લીધા આવો માર સુરે થયો અપરાધ મુખના અબોલ રાજપૂત જેના રે લીધા હારે એવા રાણીના બોલેવા રાજવી બોલતા નથી નહીં રાણી, આવો વિલાપ છોડી દો રાણી. હરખે ખરો દલડાની વાત રાણીના બોલેવા રાજવી બોલતા નથી એથી આજ તમે તો ગયા થા રાજપૂત નગરની મુદા હા રાણી, નિયા તમને કોણે કીધા ખડવાવે નગરની વાટે રે નાથ કોણે અપમાન કેરા એથી આજ નવરે બોલો તો પ્રાણનાથ દીવડો મુંજા અરે રાણી, આવો વિલાપ શા માટે કરો છો રાણી? પલમાં જાહે મારા પ્રાણ નવરે બોલો તો રાજન માર દીવડો મુંજા અરે રાણી, હા રાણી, આવો વિલાપ છોડી દો રાણી. અને આજ તમારે જો સાંભળવું જ હોય ને રાણી, તો હૈયા ઉપર પથ્થર રાખી કાળજાને કઠણ કરી સાંભળો રાણી. જે મારવાડની રેત, જેને આપણે દીકરા સમાન માનીએ છીએ, આજે એ જ રેત ડગલે ને પગલે મને વાકડવા આવે ને બોલે છે રાણી. કે જેમના એક એક શબ્દે મારું કાળજું વિંધાય છે, છતાં આપ જાણવા માંગતા હોય ને રાણી, તો હૈયા ઉપર પથ્થર રાખી સાંભળો રાણી, કે મારવાડની રેત શું કહેવા માંગે છે. કહો કે હવે રાણી મારા રે એ રુદિયાની રાણી રે એ એવા રાજ ન કહું ને કરું વાદળી રે કરું મારા દલડાની વાદળી ઓ રાણી કરું મારા મનાડાની વાદળી. સાંભળો રાણી, આજ મારા માટે વાત કરો છો. અરે રાણી મારા રે રુદિયાની રાણી રે ઓ
ઓ રાજન મારા રે રૂપિયાના રાજા રે હા, રાણી. ઓ રાજન મારા રે રૂપિયાના રાજા રે તમે ફરકે જ કરો દલની વાતની ઓ રાજવી કરો તમે મનડાની વાતની ઓ અમે રે ગયા તા રાણી નગર ફરવા આમાં મળ્યા મને રતના રે રાજના અમે ગયા તારા જન નગર રે ફરવા શ્યામા મળ્યા રેવા રતના રે રાય ઓ અમે ગયા તા રાણી નગર ફરવા આમે મળ્યા મને રતના રે રાય એને સુગન યવણા થાય મારા સુગન ના લેવા એને સુગન યવણા થાય મારા સુગન ના લેવા રાણી એથી રડે છે મારી આંખડી ઓ રાણી એ રડગતી છે મધરાતડી એને સુકન યવરા થાય એને સુકન હરાણી. માઠા થાય એને સુકન યવરા થાય એને સુકન માઠા થાય રાજન હરકે જ કરો તમે વાતની ઓ રાજન કરો તમે દલડાની વાતની ઓ લાખો સવાયા રાણી રાજ અમારા નથી ગાડીના બેસનાર અમારા લાખો સમાયા રાજન રાજ રે આપણા નથી ગાદીનો બેસ નાર એક ઓ લાખો સવાયા રાણી રાજ અમારા નથી ગાડીના બેસનાર અમારા રૂપિયાની રાણી રે ઓ રાણી મારા રે રૂપિયાની રાણી રે ઓ રાણી મારા રે એવા કરું મારા દલ રાણી વાતડી ઓ રાણી કરી દવ મન ડાની વાતડી ઓ રાજન મારા રે રૂપિયાના રાજા રે ઓ રાજન મારા રે રૂપિયાના રાજા રે તમે હરકે જ કરો દલની વાતની ઓ રાજની કરો તમે મનડાની વાતની ઓ લાખો સવાયા રાણી ઘોડલિયા રાજમાં નથી ઘોડાના બેસનાર મારા રાજમાં લાખો સવાયા રાજન ઘોડીના રાજમાં નથી ઘોડીનાનો બેસનાર આપણે રાજમાં ઓ લાખો સવાયા રાણી ઘોડલિયા રાજમાં નથી ઘોડાના અસવાર મારા રાજમાં લાખો સવાયા રાજની ઘોડીના રાજમાં નથી ઘોડીનાનો બેસનાર આપણા રાજમાં ઓ રાણી મારા રે મંડળાની રાણી રે ઓ રાણી મારા રે રૂપિયાની રાણી રે એવા રાજા ન કહું ને કરું વાતડી ઓ રાણી વેરણ બને છે મધરાતડી ઓ રાજન મારા રે રૂપિયાના રાજા રે ઓ રાજન મારા રે રૂપિયાના રાજા રે હવે હરકે જ કરો દલની વાતડી ઓ રાજવી કરો તમે મનડાની વાતડી હો ખાવા પીવારે મને અનરે ન ભાવે ઉકરણ રાજ રાણી અમને ન ભાવે ખાવા પીવાનું રાજવી અનન ભાવે પકરણ ખટનારા તમને ન ગમે ઓ ખાવા પીવારે મને અનરે ન ભાવે ઉકરણ રાજ રાણી અમને ન ભાવે ઓ રાણી મારા રે રૂપિયાની રાણી રે ઓ રાણી મારા રે રૂપિયાની રાણી રે આવી ફેરણ બની છે મધરાતડી ઓ રાણી
સૂર્યોદય થતાની સાથે જ્યારે નગર ચર્ચા કરવા ગયો ને રાણી, ગયા હતા રાજવી. તો આજ નગરને વાટે રાયકા ભાઈ મને હામાં મળ્યા રાણી. આજ મારા રથની સવારી જોઈ અવડા મુખ કરીને ઉભા હતા રાણી. જ્યારે રાયકા ભાઈને પૂછવામાં આવે તો સામેથી જવાબ મળે કે હે મારા મહારાજ, કદાચ નાના મોઢે મોઢે વાત થઈ જાય ને તો રેત જાણી અમને ક્ષમા કરજો. હે રાજવી, આજ અમે નહીં પણ આ મારવાડની રેત કહે છે કે પોકરણનો રાજા અજમલ પાપી પેટે વાજ્યા છે. વિચાર કરજો રાણી કે એક દિન આ સમય મારી મારવાડની રેત જે ઝૂકી ઝૂકી આજ મારા ચરણમાં નમન કરતી હતી ને આજે જ મારવાડની રેત આજ મારા મુખ જોવા પણ તૈયાર નથી. હે રાણી, જે રેત પાસે રાજના દંડ ન માંગ્યા હોય, જે રેત પાસે રાજના કરવેરા ના ઉઘરાવ્યા હોય, જે રેતને આપણા દીકરા સમાન મારતા હોય, જ્યારે એ જ રેત મુખ જોવાની ના પાડે ને રાણી, કે જેને મારા મુખ જો એવડા સુકન થતા હોય ને રાણી, ત્યારે જીવતર ખારું ઝેર લાગે છે. પણ આજે પ્રજાના કડવા વેણ અમારાથી સહન થતા નથી. માટે રાજપાટ છોડી સર્વનો ત્યાગ કરી પ્રભુના ચરણે જવું છે. માટે શિવના ચરણે જવાની મને રજા આપો રાણી, મને રજા આપો. હરે કોણ કહે છે કે પોકરણ ગઢના રાજા પેટે બાંધ્યા છે રાજવી, માતા મિલણબા પેટે બાંધ્યા છે. રાણી, નૈશ્યમીનાથ ચંદ્રમાને ઝાંકી પાડી દે એવી ત્રણ ત્રણ જોગમાયાઓ આપણે આંગણે રમે છે ઓ રાજવી. જાણું છું રાણી. કોઈ દિવસ મારા નાથ વાંચ્યા નો કહેવાય. રાસા કેતા આપણા ઘરની આશા છે, લક્ષ્મી તો આપણા કુળનો દીવડો છે. રાણી, ઇથી વિશેષ સગુણા મારા માતડિયાનો તાજ ને મારા હૈયાનો હાર છે રાજવી. આપણી પ્રજા ક્યાં નથી જાણતી મારા નાથ. ત્રણ ત્રણ જોગ માયા જેવી દીકરીઓ આપણે આંગણે રમે છે મારા નાથ. છોરુથી કોઈ ભૂલ થઈ ગઈ હશે મારા નાથ, પણ છોરું બછોરું થાય માવતર કમાવતર નો થાય વો રાજવી. જાણું છું રાણી. છોરુને માફ કરો એ તો આપ જેવા રાજવીનો ધર્મ છે ધણી. આજે તમે જો ઉઠી અને આવું માઠું વેણ લગાડી લેશો ને રાજવી, તો પ્રજાનું કલ્યાણ કોણ કરશે મારા નાથ, કોણ કરશે? હરે રાણી, ઓહો, કે રેત જેના મુખ જોવા તૈયાર ન હોય, કે જેમનો રાજા અપસુકનિયાળ હોય, રેત જેને ડગલે ને પગલે વા કરવા વેણ બોલતી હોય ને રાણી, ત્યારે આ જીવતર ખારું ઝેર લાગે છે. જે પ્રજાને ખાતર, કે જે પ્રજાને આપણે ક્યારેય દુખી કરી નથી, સત્ય વાત છે. આજ રેતના ભરોસે રાજ ચાલે છે. રેતને દીકરા સમાન માનીએ છે, પણ જ્યારે રેત કડવા વેણ બોલે ને રાણી, ત્યાં જીવતર ખારા ઝેર લાગે છે. પણ આજ વિધાતાના લેખમાં કોઈ મેઘ ન મારી શકે, કર્મના કોઈ સગાતી ન હોય, પણ કદાચ ભોળાનાથ જેમના ચરણે જઈ આ પ્રજાના કલ્યાણ ખાતર પુત્રનું વરદાન મેળવી જડ પાસો ફરીશ. પણ કદાચ પ્રભુ વરદાનમાં પુત્ર આપે તો ભલે રાણી, નહીતર શિવના ચરણમાં જઈ આજ પ્રભુને કમળ પૂજા ચડાવીશ. માટે વનમાં જવા દ્યો રાણી, આવી હટ મેલી દ્યો. હરે મારા નાથ, વન જવાની વાત તો વેરાગીની મોઢે સોંપે, હરાણી, સાધુ સંતોની મોઢે સોંપે. તમે જેવા રાજપૂતના મોઢે આવા આકરા વેણ શોભતા નથી રાજવી. વન જવાની વાત કરો છો મારા નાથ. બોરુડી રૈયતનો તો વિચાર કરો મારા નાથ, કે તમને પૂછા સિવાય અન્નનો દાણો નથી નાખતી, કે મોઢામાં પાણીનું ટીપું નથી પીતી હો. આજ એ જ રૈયતને છોડી વનમાં જવાની વાતો કરો છો રાજવી. હરાણી, થોડોક વિચાર તો કરો મારા નાથ. છતાં મારી એક વાત છે ઓ રાજવી. કહો રાણી. એ પાપા પગલી ભરતી સગુણાબા જોત જોતામાં 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. સગુણાબાના ઘડિયા લગ્ન લેવરાવો, સારા એવા રાજ જો, સારા એવા રજવાડા જો, હાથમાં રૂડી મહેંદી લેકાવો, અંગે રૂડી પીઠી ચોરાવો. સગુણાબાના લગ્ન કરી તમે વન જાશો ને તો વનવર આવીશો રાજવી, વનવર આવીશ. હરે રાણી, હું પણ જાણું છું કે આંગણિયામાં રમતા બેનબા સગુણા 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. સત્ય વાત. એક તરફ આ પ્રજા મારા મુખ જોવા તૈયાર નથી, ત્યારે બેનબા સગુણાના જો લગ્ન કરીએ ને રાણી, તો મારી દીકરીને એવા કડવા વેણ સહન કરવા પડશે કે એક ભાઈ વિનાની ન ભાઈના લગ્ન થઈ રહ્યા છે. વિચાર કરજો રાણી, જાણું બેનબા સગુણાથી દુઃખ સહન નહીં થાય, પણ મારા વનમાં જવાથી બેનબા સગુણાની તમને ચિંતા હોય ને રાણી,
મારા વનમાં જવાથી તમને વિયોગ લાગતો હોય તો જમણા હાથના એક વચન આપો રાણી કે બેનબા સગુણાના લગ્ન બાદ આંખમાં એક પણ આંસુડું પાડ્યા વિના તમે મને હસતા મુખે વનમાં વળાવશો. આ વાતનું મને વચન આપો રાણી, આ વાતનું વચન આપો. હરે રાજવી, તમારી રાણી માથે તમને આટલો પણ ભરોસો નથી હા રાણી, કે જ્યારે હું પરણીને તમારી સાથે ચોરીના 4 ફેરા લીધા હતા ને, ત્યારે મેં મગની સાક્ષીએ સોગંદ કાઢેલા હતા ધણી કે તમારા દુખે દુખી, તમારા સુખે સુખી રહેવું મારું ધર્મ છે હો રાજવી. હા રાણી, છતાં પણ તમે વચન માંગતા હોય મારા નાથ, તો હું રાજમહેલમાં જઈ થોડે શણગાર સજી એક પણ આંસુ પાડા વિના સીમાડા સુધી તમને વનવરાવા આવીશ હો ધણી, વનવરાવા આવીશ રાજવી. હા રાણી. અરે વીરા પ્રધાન, બેનબા સગુણાના ઘડિયા લગ્ન લેવા છે તો રાજમાંથી સારા એવા ગોરદેવને બોલાવો ભાઈ. ભલે મહારાજ.